મિત્રો, હું છું મુકેશભાઈ ફાર્માસિસ્ટ એન્ડ વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ। દિવસે સુવાથી શું ફાયદો થાય છે અને શું નુકસાન થાય છે એના વિશેની સરસ મજાની માહિતી છે આજે આપણે જોઈશું। તો સૌથી પહેલાં તો પૂરતી નીંદર છે આપણા શરીર માટે ખૂબ જરૂરી છે। આપણે બધા જાણીએ છીએ કે રોજની 8 કલાકની નીંદર જે છે એ આપણા શરીર માટે ખૂબ જરૂરી છે। જો આ પ્રમાણે નીંદર લેવામાં ન આવે તો લાંબા ગાળે આપણું શરીર જે છે એ બગડતું જશે અને રોગનું ઘર બની જશે। માટે પૂરતા પ્રમાણમાં શરીરને આરામ આપવો એ પણ ખૂબ જરૂરી છે। તો સૌથી પહેલાં તો જે મિત્રો રોજ બપોરે સૂવાની આદત છે, આ આદતમાં જો સુધારો થાય તો સુધારો કરી શકાય છે, એમાં કોઈ અઘરું નથી। તો તમે જો બપોરે સૂવાની તમારી આદત હશે મિનિમમ 1 કલાક, 1.5 કલાક કે 2 કલાક, તો તમે જ્યારે બપોરે સૂવો છો ત્યારે પછી રાત્રે પછી નીંદર તમને નથી આવતી અને રાત્રે તમને નીંદર નથી આવતી એટલે મોડે સુધી આપણે જાગવું પડે છે અને મોડે સુધી આપણે જાગીએ એટલે સવારે પાછું મોડે ઉઠવાનું થાય છે, કેમ કે સવારે નીંદર પૂરી નથી થતી, જેને લઈને આખો દિવસ છે આપણો એ સ્ફૂર્તિવાળો નથી જતો અને આમ કંઈ કામ કરવાની પણ મજા નહીં આવે। એટલા માટે જો શક્ય હોય તો બપોરની નીંદર જે છે એ ન લ્યો તો વધારે સારું। અને બપોરની નીંદર લેતા હોય ને રાત્રે પણ જો નીંદર આવી જતી હોય તો કોઈ પ્રશ્ન નથી, એમાં કોઈ ચિંતા જેવું નથી, કેમ કે હું પણ બપોરે નીંદર કરું છું અને રાત્રે પણ નીંદર ખૂબ સારી આવી જાય છે। પણ જે મિત્રોને આ પ્રકારનો પ્રોબ્લેમ હોય એ મિત્રોએ બપોરે નીંદર ન લેવી। તો બપોરે નીંદર લેવાથી પહેલું કામ તમારું એ થશે કે પેટ તમારું બગડશે, એટલે કે પાચન જે શક્તિ છે એ મંદ પડશે, જેને લઈને ગેસ એસિડિટીના પ્રોબ્લેમ શરૂ થશે। બીજું છે કે ઓબેસિટીનો પ્રોબ્લેમ પણ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે, એટલે કે વજન વધવાના જે કાંઈ પ્રશ્ન છે એ ઘણી વખત બપોરે નીંદર લેવાથી થતા હોય છે। તો જે મિત્રોને એવું લાગતું હોય કે બપોરે નીંદર લેવાથી આવા બધા પ્રશ્નો ઉદ્ભવે છે તો બપોરે નીંદરનો ત્યાગ કરવો જરૂરી છે, નહીંતર પછી શરીર છે આપણું બગડતું જાય છે। અને ખાસ કરીને મેં કીધું એ પ્રમાણે જે મિત્રોને પાચનની તકલીફ છે, ગેસ એસિડિટીની તકલીફ છે, એ મિત્રોને પણ ઘણી વખત બપોરે નીંદર લેવાનું ટાળવું જરૂરી છે, નહીંતર પછી નુકસાન થતું હોય છે। માટે જે મિત્રોને બપોરે નીંદર લેવાની આદત હોય એમાં થોડો ઘણો ફેરફાર કરી અને થોડીક આદત સુધારી અને પછી આખી લાઈફ ચેન્જિંગ રૂલ્સ બનાવવાની જરૂર રહેતી હોય તો બનાવી નાખવા, કેમ કે જે કાંઈ કાર્ય આપણે કરવાનું છે આપણા શરીર માટે કરવાનું છે। અને મેં કીધું એ પ્રમાણે ખાસ આ ઓબેસિટીનો જે પ્રશ્ન છે એ ઘણી વખત આનાથી ઉદ્ભવતો હોય છે। તો આ પ્રકારે જો નીંદર લેવાતી હોય તો ઘણી વખત રાત્રે નીંદર ન આવે મોડે સુધી તો પછી ઘણી વખત ઘણા મિત્રો ડિપ્રેશનમાં પણ જતા હોય છે, તો ડિપ્રેશન થવાનું એક આ કારણ પણ હોઈ શકે છે। તો અમુક આવા સામાન્ય કારણો છે કે જે બપોરે નીંદર લેવાથી થઈ શકે છે, ઉદ્ભવી શકે છે। તો જો જે મિત્રોને આ પ્રકારની તકલીફ રહેતી હોય બપોરે નીંદર લેવાથી, એ મિત્રો થોડો ઘણો સુધારો કરી શકે છે। જે મિત્રોને જો કાંઈ પ્રોબ્લેમ ન રહેતો હોય તો એ મિત્રો આરામથી બપોરે સૂઈ શકે છે। મારી જેમ સર્વજીવને માતાજી સારી તંદુરસ્તી આપે પ્રાર્થના। જય માતાજી।